પાપણ ઝુકે ને તમને નમન થઈ જાય છે, મસ્તક ઝુકે ને તમને વંદન થઈ જાય છે, પણ અમો એવી નજર ક્યાંથી લાવીએ કે યાદ કરીએ ને આપના દર્શન થઈ જાય છે. જીવન ક્ષણભંગુર છે, જીવનનો કોઈ ભરોસો નથી. જીવન અને મરણ તે સિક્કાની બે બાજુ છે કે તેને જુદા પાડી શકાતા નથી. છોટાલાલભાઈના આત્માને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે, પ્રભુને પ્રાર્થના કરવા માટે અને શબ્દોથી શ્રદ્ધાંજલિ દેવા માટે આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ. તો નવકારનું સ્મરણ કરીએ. ઓમ નમો હરિ હંતાણમ, ઓમ નમો સિદ્ધાણમ, સદગુણોથી મહેકતું હતું જેમનું મન, જતા રહ્યા છે જે સ્વર્ગ ગમન, પ્રાપ્ત કરે તે મોક્ષ ભવન. જન્મ અને મરણ તે કુદરતી છે, મૃત્યુને કોઈ રોકી શકતું નથી. મૃત્યુ એ જન્મતાની સાથે જ નક્કી થતું હોય છે તેની જાણ આપણને હોતી નથી. સૂર્ય ઉગતાની સાથે જ પ્રકાશ પથરાશે તે નિશ્ચિત છે. દીવો પ્રગટાવતા જ્યોતિ ફેલાશે તે નિશ્ચિત છે. રાત્રિ થતાં અંધારું છવાશે તે નિશ્ચિત છે. તેમ જન્મતાની સાથે મૃત્યુ પણ નિશ્ચિત છે. આ બધી ક્રિયાઓ જેટલી સહજતાથી આપણને સમજાય છે, આપણને જ્યારે એ સમજાશે કે આ જીવ કોઈ બંધનમાં છે, ત્યારે તે જીવને મુક્ત થવાની ઈચ્છા થશે. બંધન બંધન જંખે મારું મન, પણ આત્મ ઝંખે છૂટકારો. બંધન બંધન જંખે મારું મન, પણ આત્મ ઝંખે છૂટકારો. મને દહેશત છે આ ઝઘડામાં, મને દહેશત છે આ ઝઘડામાં. થઈ જાય પૂરો ના જન્મ મારો. બંધન બંધન જંખે મારું મન, બંધન અંતે બ
बंधन छे चकरावे एवू दुखदाई आलंबन छे मूलाक मनावू मन रानी मूलाक मनावू मन राने पण तुम झंखे छुटकारो मन देह शत छे आ झगड़ा मां मन देह शत छे आ झगड़ा मां थई जाए पूरो ना जन्म मारो बंधन बंधन झंखे मारो मन अकड़ायेलो आत्म के छे मने मुक्त भूमि मां भमवा दो अकड़ायेलो आत्म के छे मने मुक्त भूमि नाराग रहे ना द्वेष रहे एवी कक्षा मा मने रमवा दो मित्राचारिया तनरानी मित्राचारिया तनरानी आत्म झंखे छुटकारो मन दहे सत छे आ झगड़ा मा मन दहे सत छे आ झगड़ा मा थई जाए पूरो ना जन्म मारो बंधन बंधन झंखे मारो वर्षो वीत्या वीते दिवसो आ बेशक्ति ना घर्षण मा वर्षो वीत्या वीते दिवसो आ
सतीना घर्षण मा मन सुमणुषे विष के अमृत आ भव सागर ना मंथन मा प्यारे पंखिया पिंजरानू प्यारे पंखिया पिंजरानू कर से मुक्तिनो तुम करो बंधन बंधन जंखे मरु मन पण आतम जंखे छूट करो मन दहे सतछे आ जगरामा मन दहे सतछे आ जगरामा थई जाई पूरो ना जन्मारो बंधन बंधन जंखे मारो मन क्या अने क्यारे कहो छटकी जसे आ जिंदगी श्वास अने मृत्यु ऊपर लटकी जसे आ जिंदगी जिंदगी तणी मैच में छग्गो मारीने फूलाई जशु परंतु आखरी बॉल में आउट थई जशे आ जिंदगी केम के मृत्यु ए कुदरतनो कायदो छे मृत्यु कई सृष्टिनी सजा नथी जेम के अहीनो सूर्य अस्त पामीने ક્યાંક ઉદય પામતો જ હોય છે તેવી રીતે અહીંનું મૃત્યુ ક્યાંક જન્મ રૂપે પરિવર્તન થતું જ હોય છે આમ જિંદગી રૂપી ભજવાતા નાટકમાં આપણને સોંપેલું એક પાત્ર છે અને તે પાત્રતા પૂરી કરી સંસારના રંગમંચ ઉપરથી વિદાય લઈએ છીએ એ જ રીતે આત્મા એનો એ જ જાય છે માત્ર આ દેહનું ખોળિયું અને પરલોક ગમન થાય છે આવા સ્વર્ગ ગમન સિધાવેલ આત્માને શ્રદ્ધાંજલિ રૂપે પંખીડાને આપી ઝૂનું ઝૂનું લાગે બહુએ સમજાવ્યું તો એ પંખે નવું પિંજરું માંગે પંખીડાને આ પિંજરું જૂનું જૂનું લાગે બહુએ સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું માંગે પંખીડાને આ ઝંપો એને પંડનો રે પ્રાણનો ઉમટ્યો ઝંપો એને પંડનો રે પ્રાણનો અણધાર્યો કર્યો મનોરથ દૂરના પ્રયાણ લગને લાગી બહુએ સમજાવી તોય પંખી નવું પિંજરું માંગે પંખીડાને આપી સ
सोने मढ़ेल बाजठियों ने सोने मढ़ेल झूलो सोने मढ़ेल बाजठियों ने सोने मढ़ेल झूलो हीरे जड़न बिंझणो मोतीनो मोंघो पण સમજાવ્યું તોય પંખી નવું પિંજરું માંગે પંખીડાને પિંજરું સંસારની અંદર સંબંધોની હારમાળા છે અને જે ઋણાનું બંધ છે તે ઋણાનું બંધ પૂર્ણ કરવા માટે જ જન્મ થાય છે અને નવા સંબંધો રચાય છે બાકી સ્વાર્થ ભરેલા આ સંસારમાં બીજું કશું જ નથી ઋણાનું બંધ પૂર્ણ થતાં સંબંધો પૂરા થાય અને શરીરરૂપી આ ખોળિયું ખાલી થાય છે શ્વાસ સમાધિમય બની જાય છે કુદરત પાસે આપણે લાચાર બની જઈએ છીએ કુદરતને ગમ્યું તે ખરું અને તે આપણે સ્વીકારવાનું જ રહ્યું ક્ષણ ક્ષણ વ્યતીત કરી અનંતકાળ પૂર્ણ થાય છે પરંતુ સિદ્ધિ થતી નથી ગમે તે ધર્મને માનીએ પરંતુ જે રાહથી સંસાર મળનો નાશ થાય તે ભક્તિ ધર્મ અને સદાચારને જીવનના સેવવા જોઈએ કેમ કે પગ મૂકતા પાપ છે જોતા ઝેર છે અને માથે મરણ છે અંજળ પાણી પૂરા થતાં સૌને એક દિવસ જવાનું જ છે તેવું વિચારી જીવનને ધર્મ અને સદાચાર તરફ વાળીએ અંજળ પાણી પૂરા થયા અમે મુદ્દત નામેમાન હતા ઘરના ઘર તો રયા ભાડાના મકાન હતા જાવું સૌએ એક દિવસ તો જાવું સૌએ એક દિવસ તો મૂકી અહીં અતીત આ કુદરતની રીત શ્વાસ સુધીના સગપણ સાચા બાકી જૂઠી પીત આ કુદરત નીરીત શ્વાસ સુધીના સગપણ સાચા બાકી જૂઠી પ્રી આ કુદરત
सर्जन हारे सरजी पुतला प्राणपुरी मुक्या रमता सर्जन हारे सरजी पुतला प्राणपुरी मुक्या रमता चावी राखी हाथ मैने यंत्र दिधा मन गमता मर्जी प्रमाण रमत रमाणे मर्जी प्रमाण रमत रमाणे शत्रु होय के मित्र आ कुदरत नीरे श्वास सुधीना सगपण साचा बाकी झूठी प्रीत आ कुदरत नीरीत अफर छे अवधि पूरी थाता हरक जन्म नो शोक मरण नो हरक जन्म नो शोक मरण नो भाग्यनी हारने जी श्वास सुदीना सगपण साचा बाकी झूठी प्री आ कुदरत नीरे भागे की नारो ओ
નો ક્રમ આ સિદ્ધિને થાવ વ્યતિ આ કુદરતની રે શ્વાસ સુધીના સગપણ સાચા બાકી જૂઠી પ્રીત આ કુદરતની રે આ કુદરતની રે આ કુદરતની આ કુદરતની રે છોટાલાલભાઈ માટે કહીએ તો કુટુંબમાં સૌને પ્રિય સરળ સ્વભાવી સૌમ્યતા સભર સૌને સહાયક સાધુ સંતોની વયાવચ માટે સદા તત્પર પરોપકાર જીવદયા સજ્જનતા પ્રસન્નતા આવા સત્કર્મ અને સદગુણો સભર એવું 100 વર્ષનું સુંદર સુવાસમય શાંતિદાયક સમતા ભરેલું જીવન જીવી પરિવારના હૈયે વસી ગયા. અચાનક જ ખૂબ જ શાંતિ અને સમતાથી નૌકારનું સ્મરણ કરતાં કરતાં શરીર અને આત્મા અલગ થયા. આવા પ્રેમાળ પિતા ગુમાવનાર આપની સામે સુંદર સુરાવલીમાં ગીતો સંભળાવનાર રમેશભાઈ પિતાને શ્રદ્ધાંજલિ દેતા આજે કહે છે કે આપની હૈયાતી તે અમારી પ્રેરણા હતી, આપ અમારા માર્ગદર્શક હતા. હાજર નથી તમો છતાંય હાજર વર્તાવ છો એ જ આપના કર્મોની સુવાસ છે. અમે આજે પ્રભુ પાસે શ્રદ્ધા અને વિશ્વાસથી એટલું માગીએ છીએ કે પિતાએ ચિંધેલા ધર્મ અને સત્કર્મની ઉચ્ચ માર્ગની કેડીએ હંમેશા તે અમને ચિંધતા રહેજો, તેમના સંસ્કારોને હૃદયમાં સમાવી જીવનમાં અપનાવીશું. બધા તીર્થને ધામ તમારા ચરણે પિતાજી, બધા તીર્થને ધામ તમારા ચરણે પિતાજી, વંદન કરું હજાર મારા વહાલા પિતાજી, વંદન કરું હજાર મારા વહાલા પિતાજી. બધા તીર્થને ધામ તમારા ચરણ પિતાજી, બધા તીર્થને ધામ તમારા ચરણ પિતાજી, વંદન કરું હજાર મારા વહાલા પિતાને, વંદન કરું હજાર મારા વહાલા પિતાને. કુટુંબના તારણ હારા એવા પૂજ્ય પિતાજી, કુટુંબના તારણ હારા એવા પૂજ્ય પિતાજી, વંદન કરું હજાર મારા વહાલા પિતાજી, વંદન કરું હજાર મારા વહાલા પિતાજી. દાતા અન્ન દાતા પાલન હારા પિતાજી, પ્રાણદાતા અન્ન દાતા પાલન હારા પિતાજી, મારા રોમે રોમે ઋણ છે તમારું પરમ પિતાજી, મારું નામ થયું ઉજરું પિતા તમારા નામથી, મારું નામ થયું
ઉજળું પિતા તમારા નામથી વંદન કરું હજાર મારા વહાલા પિતાને કુટુંબના તરણહારા એવા પૂજ્ય પિતાને વંદન કરું હજાર મારા વહાલા પિતાને ઈચ્છા તા તમે પૂરી કરી મારી તમામ ઈચ્છા તા તમે પૂરી કરી તમારા અધૂરા કાર્ય હવે હું પૂરા કરીશ આશીષ તમારા પામી જીવન સફળ હું કરી આશીષ તમારા પામી જીવન સફળ હું કરીશ વંદન કરું હજાર મારા વહાલા પિતાજી વંદન કરું હજાર મારા વહાલા પિતાજી બધા તીર્થને ધામ તમારા ચરણે પિતાજી બધા તીર્થને ધામ તમારા ચરણે પિતાજી વંદન કરું હજાર મારા વહાલા પિતાજી વંદન કરું હજાર મારા વહાલા પિતાજી વંદન કરું હજાર મારા વહાલા પિતાજી પુત્ર રમેશભાઈ પુત્ર વધુ પ્રફુલાબેન દીકરીઓ સ્વર્ગવાસી એવા ભારતીબેનનો પરિવાર તરુબેન હંસાબેન દીપિકાબેન રેખાબેન અને ઉપમાબેન જમાઈઓ અંબાલાલભાઈ ભરતભાઈ બકુલભાઈ નીતિનભાઈ અને ધનેશભાઈ આજે જે સંયમની વાટિકે વિચરી રહ્યા છે તેવા વંદન યશાશ્રીજી મારા સાહેબના ચરણોમાં પણ કોટી કોટી વંદન બધાને પ્રેમથી હાથ ફેરવનાર સાંત્વના આપનાર પથદર્શક અનંત ઉપકારી પિતાશ્રીએ બધા વચ્ચેથી વિદાય લઈ લીધી છે જે શૂન્યમાંથી સર્જન કર્યું કુટુંબ માટે ફૂલો પાથરી ગયા જીવન એવું જીવી ગયા કે પથદર્શક બની ગયા દુઃખને ક્યારેય દેખાડ્યું નથી અને સુખમાં ક્યારેય છલકાયા નથી જીવનભર સાદગી સભર જીવન જીવી નીતિમત્તાનો માર્ગ પરિવારને ચીંધી ગયા સમગ્ર પરિવારના વડલા સમાન હતા હંમેશા પરિવારનું ભલું કરવું એ જ એમનો મંત્ર હતો સેવા સમર્પણ સંસ્કારની જ્યોત જલાવી પરિવારને સદા ઉપયોગી થતા અને હંમેશા દરેક પળે હસતા રહ્યા આજે આ પિતા માટે આ પરિવાર કહે છે કે શિયાળાની સવારનો ગુણો તાપ હતા વિવિધ પાકની શ્રેષ્ઠ વાવણીનો કાપ હતા જીવનરૂપી પર્વતના કપરા ચઢાણનો રાશ હતા અમારી પાંખોની સાથે સતત વિસ્તરતું આકાશ હતા કે જે આકાશમાં અમે સૂરજની જેમ ઉગતા અને તેમની ગેરહાજરીમાં આજે સતત વિરહ અનુભવીએ છીએ કે પિતાશ્રી તમે અમને છોડીને ક્યાં ગયા છો સફળ દુનિયાના પડઘાતા અવાજોમાં મજામાં છો એ કહેતા શાદ ઝંખીએ છીએ જ્યાં હોય ત્યાં સદા સુખ અને શાંતિ મળે એવું પ્રભુ પાસે વરદાન માગીએ છીએ ઓ પિતાશ્રી અમને સહુને છોડીને
क्या सीधाव्या सहुना दिल तर छोड़ने। ओ पिता श्री आमने सहुने छोड़ने क्या सीधाव्या सहुना दिल तर छोड़ने। ओ पिता श्री माता छबल बेल नात में लाड़का माता छबल बेल नात में लाड़का पीता गुलाब चंद भाईना कुल दीप समा। ओ पिता श्री आमने सहुने सीधाव्या सहुना दिल तर छोड़िए। ओ पिताश्री आज विधाता जाने सुकर्यू आज विधाता जाने सुकर्यू एक क्षण मा तो तमोने लई गयू। ओ पिता श्री आमने सहुने सीधा हुना दिल तर छोड़िए। ओ पिता श्री फूल खिलियो आज मुरझाई गयो फूल खिलियो आज मुरझाई गयो स्नेहनी सुवास मा महकी गयो। ओ पिता श्री अमने सहुने छोड़ी ले क्या सीधाव्या सहुना दिल तर छोड़ी ले। ओ पिताश्री मारू आज मारू नारयू हरियू मारू आज मारू नारयू आँख ना आंसू ने ना रोकी सक्यू। ओ पिता श्री आमने सहुने छोड़ी सीधाव्या सहुना दिल तर छोड़िए। ओ पी
શ્રી અમને સહુને છોડીને ક્યાં સીધાવ્યા સહુના દિલ તર છોડીને ઓ પિતાશ્રી છોટાલાલ ભાઈના જીવન તરફ દ્રષ્ટિ કરીએ તો પિતા ગુલાબચંદભાઈ માતા ચબલબેનના ઘરે 12/9/1921 ભાદરવા શુદ્ધ આઠમે જન્મ થયો. 26/4/2021ના ચૈત્ર શુદ્ધ 14 દેવીલય થયો. આમ 100 વર્ષનું ખૂબ જ ઉત્તમ જીવન. જન્મભૂમિ કર્મઢ અને કર્મભૂમિ સુરેન્દ્રનગર. યુવાનીથી લઈને જીવનની અંતિમ પળ સુધી મનની મક્કમતા ખૂબ જ રહી. પ્રાણીઓ પશુ પંખી પ્રત્યે દયાભાવ, ખૂબ જ અનુકંપા, સાહિત્ય પ્રેમી, નિર્ભયતા, નિડરતા, આત્મવિશ્વાસ જેવા ગુણોથી સજ્જ, અંધશ્રદ્ધાના પોતે વિરોધી અને કુળદેવી પ્રત્યે અતૂટ શ્રદ્ધા, સર્વધર્મ સંભાવની ભાવના હૈયે વસેલી. આમ માનવ જીવનની અંદર ખૂબ જ સત્કર્મ કરેલ કે તે સત્કર્મને આપણે આજે યાદ કરીએ કે કેવું ઉત્તમ જીવન જીવીને ગયા છે. મળેલ જીવન એક અવસર છે અને અવસરના કદી પુનરાગમન નથી હોતા. કોઈક તે પળની અંદર મીઠું ભાતું રાંધી લે છે, કોઈક તે પળની અંદર ભવ્ય ઇમારત ચણી લે છે, કોઈ તે પળની અંદર રૂડો જંગ ખેલી લે છે. જ્યારે આ મળેલ પળની અંદર છોટાલાલભાઈ ધર્મ આરાધના અને સત્કર્મ કરી ગયા, તેમના સત્કર્મ અને સદગુણોને આજે વાગોળીએ ત્યારે. જાનાર તો જતા રહ્યા સદગુણ જેના સાંભરે, સદગુણ જેના સાંભરે. જાનાર તો જતા રહ્યા સદગુણ જેના સાંભરે, સદગુણ જેના સાંભરે. લાખો લુટાવતો પણ મરનાર પાછા ના મળે, મરનાર પાછા ના મળે. લાખો લડાવી લાડ જેણે અમને સાચવ્યા સ્નેહથી, લાખો લડાવી લાડ જેણે અમને સાચવ્યા સ્નેહથી, એવા પિતાની મીઠી છાયા જગમાં ક્યાંય ના મળે. જાનાર તો જતા રહ્યા સદગુણ જેના સાંભરે, સદગુણ જેના સાંભરે. લાખો લૂંટા વો તો પણ મરનાર પાછા નામ લે, મરનાર પાછા નામ લે.
જોડે વૈભવ મળે કીર્તિ મળે લક્ષ્મી ગયેલી સાપડે એ સૌ મળે આ જગતમાં મરનાર પાછા ના મળે જાનાર તો જતારયા સદગુણ જેના સાંભરે સદગુણ જેના સાંભરે લાખો લૂટા હો તો પણ મરનાર પાછા નામ લે મરનાર પાછા નામ લે સદગુણ જેના સાંભરે સદગુણ જેના સાંભરે લાખો લૂટાવો તોય પણ મરનાર પાછા ના મળે મરનાર પાછા ના મળે મરનાર પાછા જીવનની યુનિવર્સિટીની અંદર દાદા માટેની ડિગ્રીના સર્ટિફિકેટ ના ફળાય તે હંમેશા વાતાવરણ રૂપે પરિવારની આસપાસ છવાયેલા જ હોય છે. આપણને જો રડવું હોય તો માતા પિતાનો ખભો મળે પણ દાદા દાદીનો તો ખોળો જ મળે. આવા વાલા દાદા જેણે ગુમાવ્યા છે પૌત્ર નિલયભાઈ અને સસીનભાઈ, પૌત્ર વધુ મનાલીબેન, પ્રપૌત્રી કાવ્યા તથા પૌત્રથી પણ વધારે પ્રેમ રાખનાર એવા દોહિત્ર નિગમભાઈ, દોહિત્ર વધુ હિરલબેન તથા પ્રદોહિત્રી એવી દિયા, આજે આવા વહાલા દાદા વહાલા નાનાને ભાવભરી શ્રદ્ધાંજલિ આપે છે અને કહે છે કે વાલા દાદા આજે અમે તમને ગુમાવ્યા છે પરંતુ કરમાઈ ગઈ છે તમારા જીવનની કલી ત્યારે અમ અંતર રહ્યા છે જલી અગરબત્તી જલે અને સારાઈ વાતાવરણને જેમ સુવાસથી ભરી દે છે તેમ દાદા આપના પગલે પગલે છવાયેલી સુવાસે સારોય પરિવાર હંમેશા પ્રેમ સ્નેહ મૈત્રી માનવતા સંપ અને સંગઠન રૂપી પુષ્પોથી હંમેશા મહેકે અમે ભગવાન પાસે એવું માગીએ કે વહાલા દાદા આ વહાલા નાનાનું શીતલ સાનિધ્ય અમને હર જન્મ સાંપડે. ચાર દિવસના ચાંદરણા પર જૂઠી મમતા સામાટે જેના આવે સંગાથે એની માયાટે વસના ચાંદરણા પર જૂઠી મમતા શા
આવે સંગાથે તેની માયા શા માટે ત્યારે કોઈ એને ના સાંધે
કોઈએ ના સાંધે ભીડ પડે ત્યાં તડતડ તૂટે એવા બંધન શા માટે જેના આવે સંગાથે એની માયા શા માટે ચાર દિવસના ચાંદરડા પર જૂઠી મમતા શા માટે જેના આવે સંગાથે જીવન ક્ષણભંગુર છે, માટે મળેલ જીવનનો સમય અમૂલ્ય છે. કારણ કે સમય વહી જાય છે, સમય મહામૂલો છે કારણ કે અનિત્ય છે. એક એક પળમાંથી સાધનાનું મહાઅમૃત ઘૂંટવાનું છે, એક એક પળમાંથી પરમ શ્રેયનો મહાલય ચણવાનો છે. અને પ્રત્યેક પળની કિંમત તે કોહિનૂર હીરા કરતાં અને નિઝામના ઝવેરાત કરતાં પણ વધુ છે. સમયને સાચવી લેજો તો ખરાબ સમય પણ જતો રહે છે. કારણ કે જે સમયે સમસ્યાએ જન્મ લીધો હોય છે, એ જ સમયે સમાધાને પણ જન્મ લીધો જ હોય છે. શતરંજ હોય કે જિંદગી, જીતવા માટે ધીરજ રાખવી જ પડે છે. કારણ કે સમય સમયની વાત છે. કોરોનાની મહામારીમાં જોઈએ તો લોકો પહેલાં કહેતા કે નેગેટિવ લોકોથી દૂર રહેવું, જ્યારે આજે એમ કહે છે કે પોઝિટિવ લોકોથી દૂર રહેવું. સમય પણ ઘણો મજાનો છે સાહેબ, પહેલાં કહેતા મળતો નહોતો અને હવે કહે છે જતો નથી. નિમિત્ત ગમે તે હોય, નિર્ણય કુદરતનો જ હોય છે, તે આપણે સ્વીકારવાનું રહ્યું. કારણ કે મંગળ ઉપર જીવન વિકસાવવાની વાતો કરતો હતો માનવ, એ જ્યારે આજે પૃથ્વી પર અસ્તિત્વ ટકાવવા માટે પણ ઝઝૂમી રહ્યો છે. હજારો રૂપિયાના કપડાં તે કબાટમાં થપ્પીમાં પડ્યા છે અને બ્રાન્ડ વગરનું માસ્ક બાજી જીતી ગયું છે. આમ જે સમય મળ્યો છે તેમાં સત્કર્મ અને ધર્મ કાર્ય કરી જીવનની અંદર પરિવર્તન લાવીએ અને એવું જીવન જીવીએ કે જેમાંથી લોકોને આપણા જેવું જીવન જીવવાની પ્રેરણા મળે. જેણે ઝળકાવી છે જીવનની જો, સાધ્યો છે એણે તો આત્મનો ઉદ્યોગ. જેણે ઝળકાવી છે જીવનની જો, સાધ્યો છે એણે તો આત્મનો ઉદ્યોગ. મૃત્યુના હુમલાની એને સાની બી, એવા માનવને તો મીઠું લાગે મો. જેણે ઝળકાવી છે જીવનની જો, સાધ્યો છે એણે તો આત્મનો ઉદ્યોગ. મૃત્યુની ભીતિ દિલમાં કોને લાગે, જીવનભર અંધારાને જેના ત્યાગે. મૃત્યુની ભીતિ દિલમાં કોને લાગે, જીવનભર અંધારાને જેના ત્યાગે. અજ્ઞાની શું જાણે કર્મોના મહિમાને, મૃત્યુ આવે ત્યાં એને ફફડાટી જાગે. પરંતુ જન્મે તે મરવાનું જેને આ સમજાય, એવા જ્ઞાનીને તો મીઠું લાગે મો. જેણે ઝળકાવી છે જીવનની જ્યોત, સાધ્યો છે એ તો
આતનો ઉદ્યો પસ્તાવો મરતી વેળા કોને થાય આળસમાં આવરતા જેની જાય પસ્તાવો મરતી વેળા કોને થાય આળસમાં આવરતા જેની જાય કરવાનું જે આજે તે બાકી જે રાખે જમડાને જોતા જેની આંખો છલકાય પરંતુ આવેલા અવસરનો જેણે લીધો લાભ એવા સાધકને તો મીઠું લાગે મો જે જરકાવી છે જીવનની જ્યોત સાધ્યો છે એ તો આતનો ઉદ્યોત અકળામણ કોને થાય મરતા મરતા જિંદગી ગાળી જેણે ખોટું કરતા અકળામણ કોને થાય મરતા મરતા જિંદગી ગાળી જેણે ખોટું કરતા જીવનભર જે નાચે પાપોની સંગાથે મૃત્યુ કડીમાં એને કૃત્યો સાંભળતા પરંતુ પાવન પ્રવૃત્તિમાં જીવન જેનું જા એવા સત્કર્મીને મીઠું લાગે મોત જેણે જરકાવ્યું છે જીવનની જ્યોત સાધ્યો છે એ તો આતનો ઉદ્યોત મૃત્યુના હુમલાની એવા માનવને તો મીઠું લાગે મોને જળકાવી છે જીવનની જો સાધ્યો છે તો આત્મનો જો એકલા જ આવ્યા મનવા એકલા જવાના સાથી વિના સંગી વિના કે પછી એટલું જરૂર છે કે જન્મ્યા એટલા જવાના જ છે બીજા અર્થમાં કહીએ તો માણસ એક્સપાયરી ડેટ સાથે જ જન્મતો હોય છે તેની ખબર માત્ર સર્જકને જ હોય છે બીજી સત્યતા એ છે કે મોત તો દરેકને આવવાનું જ છે આપણી જાણ બહાર સમય સ્થળ અને સંજોગોના આગોતરા આયોજન સાથે તેની સવારી ચોક્કસ આવવાની છે જવા માટે તો અહીંયા આવ્યા છીએ આપણે ઈચ્છીએ તો પણ નથી રહેવાના ક્ષણભરમાં પૂર્વજ થઈને ક્યારે ભીતે લટકતા થઈ જઈશું ખરેખર મોત એ ઉત્તમ ગુરુ છે આપણે કુદરતના મહેમાન બનીને આવ્યા છીએ જો છોટાલાલભાઈ જેવું જળ કમળવત જીવન જીવીને જશું કે જેનું સમગ્ર જીવન મૈત્રીપૂર્ણ રહ્યું છે પછી પરિવારના સભ્ય હોય તો પણ ભલે કે પશુ પંખી અને પ્રાણીઓ હોય તો પણ ભલે હંમેશા જેના દિલમાં મૈત્રીનું ઝરણું વહેતું હતું આવું સુંદર જીવન જીવીને ગયા અને સદગુણો જીવનમાં પ્રગટાવી ગયા આપણે પણ એવું ઉત્તમ જીવન જીવવાનો પ્રયત્ન કરીએ તો જ લોકો આપણને યાદ કરશે નહીતર એટલું યાદ રાખજો કે આપણી હસ્તી આપણી પાછળ એવી રીતે વિસરાઈ જશે કે જેમ જળમાંથી આંગળી કાઢતા જગ્યા પુરાઈ જશે એકલા જ આવ્યા મનવા એકલા જવાના સાથી વિના
સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જાને કેડીએ કાયાના સાથ દે, કાળી કાળી રાતડીએ છાયાના સાથ દે, કાળી જાને કેડીએ કાયાના સાથ દે, કાળી કાળી રાતડીએ છાયાના સાથ દે, કાયાના સાથ દે ભલે, છાયાના સાથ દે ભલે, કાયાના સાથ દે ભલે, છાયાના સાથ દે ભલે, પોતાના જ પંથે પોતાના જવાના, એકલા જવાના, એકલા જવાના. આપણે જ એકલાને કીર્તાર એકલો, એકલા જીવોને એનો આધાર એકલો, આપણે જ એકલાને કીર્તાર એકલો, એકલા જીવોને એનો આધાર એકલો, એકલા રહીએ ભલે, વેદના સહીએ ભલે, એકલા રહીએ ભલે, વેદના સહીએ ભલે, એકલા રહીને ભેરું થાવું રે બધા, એકલા જવાના, એકલા જવાના, એકલા જ આવ્યા મનવા,
एकला जवाना साथी विना संगी विना एकला जवाना एकला जवाना एकला जवाना जन्मदिन के जुबिली जेटला आनंद थी उजवीए छे त्यारे आपणे आपणा अस्तित्व थी अंत तरफ जवानू दुख नथी थतुं। साचुं कहीए तो जीवन में हमेशा साचुं खोटू खंखेरता ज रहेवुं जोईए। जो नहीं खंखेरीए ने तो पण खाली तो जवाना ज छीए। माणस एक पळवार में ज धुमाड़ो थई जाय ते काई नानी शूनी वात नथी। तो मौत ने मंगलकारी बनावीए। जन्मथी मांडीने जुबिली तरफ प्रयाण करता माणस तरीके आपणे सुंदर भाव प्रगटावो जोईए। ऑल इज गोल्ड ने हैयेथी विखूटू पाड़ी न्यू इज गोल्ड तरीके नहीं स्वीकारीए तो क्लीन बोल्ड थता वार नहीं लागे। केम के एक दिवस आउट तो थवानू ज छे। तो जीवन यात्रा मैत्रीपूर्ण बनावी अने सुहानी बनावीए। छोटालाल भाई जेवा हृदय में हमेशा भाव राखीए के हाथ भले भगवान तू मारो खाली राखजे परंतु मारू दिल मारा स्नेहीजनों माटे हमेशा छलोछल भरेलू राखजे। मैत्री भावनो पवित्र झरणो मुझ हैया मां भया करे। शुभ थाओ आ सकल विश्वनु एवी भावना नित्य रहे। मैत्री भावनो पवित्र झरणो मुझ हैया मां भया करे। शुभ थाओ आ सकल विश्वनु एवी भावना नित्य रहे। जन देखी हैयू मारू नृत्य करे। हैयू मारू नृत्य करे। ए संतोना चरण कमल मा मुझ जीवन नु अर्ध्य रहे। दीन क्रूर ने धर्म विहोणा देखी दिल मा दर्द रहे। करुणा भीनी आँखों माती अश्रुनो शुभ स्रोत वहे। मैत्री भावनु पवित्र जरनो मुझ हया मां भया करे। शुभ थाओ आ सकल विश्वनु देवी भावना नित्य रहे। मार्ग भूलेला जीवन पथिक ने मार्ग चिंदवा उभो रहूं। मार्ग चिंदवा उभो रहूं। करे उपेक्षा ए मार्गनी तो ये समता चित धरूं। चित्र भानुनी धर्म भावना
ભૈય સૌ માનવ લાવે ઝેર ના પાપ તજીને મંગલ ગીતો એ ગાવે મૈત્રી ભાવનું પવિત્ર જરણું મુજ હૈયામાં ભયા કરે શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રે શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે એવી ભાવના નિત્ય રહે એવી ભાવના નિત્ય રહે બધાને પોતાનામાં સમાવે અને પોતાનું સુખ બધાનું બનાવે તેનું નામ છે માતા પિતા જે માતા પિતા સંતાનોનું બચપણ સાચવે છે તે માતા પિતાનું ઘડપણ સાચવી લેજો કેમ કે જૈસે ફૂલ કભી દોબારા નહીં ખીલતે ઇસ તરહ હજારો ગલતિયાં માફ કરને વાલે મા બાપ ફિર નહીં મિલતે મા બાપની વિદાય પછી હરિયાળી અને લીલોતરી પૂર્ણ થાય છે તેવું લાગે છે કેમ કે માતા પિતા ઈશ્વર કરતા પણ મહાન છે ઈશ્વર કર્માનુસાર સુખ અને દુઃખ બંને આપે છે જ્યારે માતા પિતા સુખ જ સુખ આપે છે આવા માતા પિતાની ખૂબ જ સેવા કરી છે પુત્ર રમેશભાઈ તથા પુત્રવધુ પ્રફુલાબેને નથી જોયો રાત કે નથી જોયો દિવસ કળિયુગમાં પણ સતયુગના દર્શન થાય તેવી તેમની સેવા ભાવના હતી કેમ કે તેવું સમજનાર છે કે ઘરમાં ચાર ખૂણા છે આપણે ક્યારેય વિચાર કર્યો છે કે ઘર ગોળાકારે કેમ નથી રથ રૂપે કેમ નથી અરે તેનો એક ખૂણો છે માતાની મમતા બીજો ખૂણો છે પિતાની ક્ષમતા ત્રીજો ખૂણો છે બાળકોનો કલરવ અને ચોથો ખૂણો છે ઈશ્વરનું મંદિર માટે જ ઘર ગોળાકાર કે રથ રૂપે નથી આમ આવું સમજીએ તો જ ઘરને મંદિર બનાવી શકીએ કેમ કે દેરાસરમાં જેમ ભગવાન અને ભગવતી છે તેમ આપણા ઘરમાં રહેતા માતા પિતા તે ઘરના ભગવાન અને ભગવતી છે આજે પરમાત્મા પાસે જે જીવ ગયો છે તેના માટે આજે પરિવાર એટલું જ કહે છે કે હે પ્રભુ તારા ચરણમાં તું તેમને સ્થાન આપજે ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં અગણિત છે ઉપકાર એના એહ વિસરશો નહીં ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં અગણિત છે ઉપકાર એના એહ વિસરશો નહીં ચિતા મળશે બધું મા બાપ તો મળશે નહીં ધન ખર્ચતા મળશે બધું મા બાપ તો મળશે નહીં એના પુનિત ચરણો તણી ચાહના ભૂલશો નહીં ભૂલો ભલે બીજું બધું
माँ बाप ने बोली सो नहीं। अगणित छे उपकार लेना केह विसर सो नहीं। भूलो भले बीजू बधो माँ बाप ने भूल सो नहीं। हे नाथ जोड़ी हाथ पाए प्रेम थे सहु मांगिए। शरणों मले साचू तमारु ए हृदय थी मांगिए। जे जीव आव्यो आप पासे चरण मां अपनावजो। परमात्मा हे आत्मा ने साची शांति आपजो। परमात्मा हे आत्मा ने साची शांति आपजो। वड़ी कर्मना योगे करी जे कूड़ मां ए अवतरे। या पूर्ण प्रेमे ओ प्रभु जी आपनी भक्ति करे। लख चौरासी बंधनों ने लक्ष्य मां लईने तमे कापजो। परमात्मा हे आत्मा ने साची शांति आपजो। परमात्मा हे आत्मा ने साची शांति आपजो। सुसंपति सुविचार ने सत्कर्मनो दैवार सो। जन्मो जन्म सत्संगति तीर्थार पार उतार जो। आलोक ने परलोक मा तब प्रेम रग रग व्याप जो। परमात्मा हे आत्मा ने साची शांति आप जो। परमात्मा हे आत्मा ने साची शांति आप जो। मड़े मोक्ष के सुख स्वर्ग ना आसा उरे सेवी नदी। जे देह दुर्लभ मान दीनो भजन कर बाबती। साचू बतावी रूप श्री गुरु हृदय मातम स्थाप जो। परमात्मा हे आत्मा ने साची शांति आप जो। परमात्मा हे आत्मा ने साची शांति आप जो। परमात्मा हे आत्मा ने साची शांति आप जो। ओम शांति ओम शांति ओम।